નમસ્તે મિત્રો, આજે આપની સાથે હું પંચમેલ દાળ બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું. આ દાળને પ્રોગ્રામ સ્પેશિયલ દાળ પણ કહેવામાં આવે છે, કારણ કે કાઠિયાવાડમાં મોટા પ્રોગ્રામ્સમાં આ પ્રકારની દાળ ખૂબ જ બનતી હોય છે. તો ચાલો બતાવું આ પંચમેલ દાળ બનાવવાની પરફેક્ટ રેસીપી સ્ટેપ બાય સ્ટેપ. મિત્રો, મેં અહીં લીધેલ છે કુલ 5 દાળ, કારણ કે આપણી દાળનું નામ જ છે પંચમેલ દાળ. મિત્રો, અહીં બધી દાળ મેં 2 ટેબલસ્પૂન જેટલી લીધેલ છે. ગ્રામમાં જે 20 ગ્રામ છે. દાળમાં મેં અહીં લીધેલ છે ચણા દાળ, તુવેર દાળ, મગ દાળ, અડદ દાળ અને મસૂર દાળ. અહીં તમે 1 ટેબલસ્પૂન જેટલી મસૂર દાળ અને અડદ દાળની ક્વોન્ટિટી વધારે લઈ શકો છો. આ બધી દાળ થઈ અને કુલ અડધો કપ જેટલી છે. ગ્રામમાં જે 100 ગ્રામ થાય. આ બધી દાળને આપણે સાફ પાણીથી વોશ કરી લેવાની છે. હવે તેમાં એડ કરીશું પાણી અને આ દાળને પલાળવાની છે. દાળની ક્વોન્ટિટીથી અપર લેયર પર 1 ઇંચ જેટલું પાણી રહે એ રીતે દાળ પલાળવાની છે, જેથી પાણી ઓછું ન પડે. આ દાળ પલાળવા માટે મેં અહીં કુલ 500 ml જેટલું પાણી યુઝ કરેલ છે. હવે આ દાળને ઢાંકીને 1 કલાક માટે રેસ્ટ આપી દઈએ. મિત્રો, 1 કલાક જેવો ટાઈમ થઈ ચૂક્યો છે. જોતા વેત જ ખ્યાલ આવી જાય કે આપણી આ દાળ સારી રીતે પલળી ગઈ છે, જેને પ્રેસ કરતા તે આસાનીથી તૂટી જાય છે. નેક્સ્ટ પ્રોસેસ માટે અહીં એક મોટું વાસણ લેવાનું છે. તેમાં હવે હું એડ કરું છું પાણી. જે કપથી આપણે દાળ માપેલ છે તે જ કપથી હું પાણી લઉં છું. અહીં હું કુલ 3 કપ પાણી એડ કરું છું અને 2 કપ પાણી આપણે દાળ પલાળતી વખતે એડ કરેલું છે. હવે સ્ટવની ફ્લેમ ફાસ્ટ રાખી ઢાંકણ ઢાંકીને આ પાણી સારી રીતે ઉકળવા દેવાનું છે. પાણી ઉકળી જતાં જ હવે તેમાં એડ કરીશું પલાળેલી દાળ, જેને પલાળેલા પાણી સાથે જ એડ કરીશું. સાથે જ એડ કરું છું મીઠું તેમજ 1 ટીસ્પૂન હળદર પાવડર. બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. તેમજ ઢાંકણ ઢાંકી અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આને ચડવા દેવાની છે. મિત્રો, 7 થી 8 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો હવે ઢાંકણ ખોલીને દાળ ચેક કરીએ. અહીં આ પાણી સરસ ઉકળી ગયેલ છે, તેમજ દાળ પણ સરસ સોફ્ટ પડવા લાગી છે. હવે આ સમયે હું એડ કરું છું મીડિયમ સાઈઝનું એક બટેટું, જેને આપણે ગ્રેટ કરીને એડ કરીશું. ગ્રામમાં જે 50 ગ્રામ જેટલું છે. આ રીતે બટેટું એડ કરવાથી દાળમાં સરસ થિકનેસ આવે છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. મિત્રો, તમે પંચમેલ દાળની અવનવી રેસીપીસ જોઈ હશે અને બનાવતા હશો, પણ આ રીતે કદાચ દાળ ક્યારેય નહીં બનાવી હોય. બટેટું એડ કરી દીધા બાદ હવે હું એડ કરું છું 1 ઇંચ જેટલું આદુ. આદુ પણ અહીં હું ગ્રેટ કરીને એડ કરું છું, જેને તમે ઝીણું વાટીને પણ એડ કરી શકો છો. હવે તેમાં એડ કરું છું 1 કપ જેટલા બારીક કાપેલા પાલક. તમે આ રીતે દાળ બનાવો તો પાલક જરૂરથી એડ કરજો, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બારીક ચોપ કરેલા નાનકડા 2 કાંદા. અહીં કાંદાને સાવ બારીક ચોપ કરી લેવાના છે, જેથી દાળ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. મીઠી લીમડી, બારીક કાપેલા 2 લીલા મરચાં તેમજ 8 થી 10 લસણની કળીઓ. અહીં નાનકડી લસણની કળીઓ આખી જ એડ કરવાની છે, જેનો ટેસ્ટ અહીં ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરું છું ટોમેટો પ્યુરી. મિત્રો, આ પ્યુરી તૈયાર કરવા માટે મેં નાનકડા 2 ટમેટાની પ્યુરી તૈયાર કરી છે. બરાબર મિક્સ કરી લઈએ. હવે સ્ટવની ફ્લેમ થોડી ફાસ્ટ કરીશું અને આ બધું જ સાથે ઉકળવા દેવાનું છે. પ્રોગ્રામ સ્પેશિયલ રેસીપી જેવી કે વાડીનું શાક, વરાળીનું શાક વગેરે રેસીપીસ મેં મારી ચેનલ પર શેર કરેલી છે. તમે એકવાર વાડીનું શાક અને વરાળિયા શાકની રેસીપી જરૂરથી જોજો, તેમજ ટ્રાય પણ કરજો. એવું તો ટેસ્ટફુલ બને છે કે બધા જ આંગળા ચાટતા રહી જશે. ફરી ઢાંકણ ઢાંકીને આને ચડવા દઈએ. વચ્ચે વચ્ચે આપણે ચેક કરીશું અને મિક્સ પણ કરીશું. મિત્રો, થોડી જ મિનિટોમાં અહીં આપણે જોઈ શકીએ છીએ કે આપણે એડ કરેલું ઘણું પાણી આમાંથી બળી ગયેલ છે, તેમજ આ દાળની કન્સિસ્ટન્સી પણ પરફેક્ટ છે. અહીં બધી દાળ સરસ રીતે બફાઈ ગયેલ છે. મિત્રો, આ દાળને બ્લેન્ડર ફેરવીને એકરસ કરવાની બિલકુલ જરૂર નથી, તેમજ આ દાળની કન્સિસ્ટન્સી આ મુજબની જ રાખવામાં આવતી હોય છે. અને ઠંડી પડતા હજુ પણ આ દાળ થોડી ઘટ થાય છે, છતાં પણ દાળની થિકનેસ જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે તમે એડવાન્સમાં પાણીની ક્વોન્ટિટીમાં વધઘટ કરી શકો છો. મિત્રો, જ્યારે તમારે
ખૂબ જ ઓછા ટાઈમમાં આ દાળ બનાવીને સર્વ કરવી હોય એવા સમયે તમે આ દાળને કુકરમાં 4 થી 5 વિસલ વગાડીને ઝડપથી બનાવીને તૈયાર કરી શકો છો. પરંતુ આ રીતે દાળ બનાવવાથી તેનો સ્વાદ કંઈક અનેરો જ હોય છે. તો અહીં ઓલમોસ્ટ આપણી દાળ બફાઈ ચૂકી છે. તો હવે તેમાં હું એડ કરું છું 1/2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું તેમજ અડધો કપ બારીક કાપેલા કોથમીર. હવે આ દાળને સ્ટવ પરથી લઈ લઈએ. હવે આપણે આ દાળનું સિઝનિંગ કરીશું. તે માટે એક પેનમાં મેં અહીં લીધેલ છે 2 ટેબલસ્પૂન કુકિંગ ઓઇલ અને 1 ટેબલસ્પૂન દેશી ઘી. તેલ આવી જતા સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરીશું. તેમજ સૌપ્રથમ હું એડ કરું છું 1/2 ટીસ્પૂન રાઈ દાણા. રાઈ દાણા ક્રેક થવા આવે એટલે એડ કરીશું 1/2 ટીસ્પૂન જીરું. સાથે જ મેં લીધેલ છે એક નાનકડો ટુકડો તજનો, એક તમાલપત્ર, બાદિયા ફૂલ, 2 લવિંગ જેને આપણે તોડીને એડ કરીશું. તેમજ સૂકા લાલ મરચાં. મિત્રો, આ સૂકા મસાલા એડ કરવાથી દાળમાં વઘાર ખૂબ જ સરસ બેસે છે. હવે તેમાં એડ કરું છું આદુ, મરચાં અને લસણની પેસ્ટ, જે અહીં મેં 1 ટેબલસ્પૂન જેટલી લીધેલ છે. અહીં આ પેસ્ટમાંથી કચાશ દૂર થાય ત્યાં સુધી તેને સાતળવાની છે. સાતળાઈ જતાં જ એડ કરું છું 1/4 ટીસ્પૂન હિંગ, બારીક ચોપ કરેલા 2 નાનકડા કાંદા. અહીં કાંદાને સાવ બારીક ચોપ કરવાના છે જેથી સિઝનિંગમાં સારી રીતે મિક્સ થઈ જાય. ફરી બધું મિક્સ કરીએ. અહીં આ કાંદાને સારી રીતે ચડવા દેવાના છે. મિત્રો, હવે હું એડ કરું છું મીઠી લીમડી. મિત્રો, આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીને તરત જ લીમડીના પત્તા એડ કરવાના છે, પરંતુ હું લીમડી એડ કરવાનું ભૂલી ગઈ છું માટે પાછળથી એડ કરું છું. અહીં આપણે એડ કરેલ કાંદા સરસ રીતે સાતળાઈ ગયેલ છે. તો હવે તેમાં એડ કરું છું નાનકડા 2 ટમેટાની પ્યુરી. ફરી બધું મિક્સ કરી લઈએ અને આ ટમેટા સાવ ચડી જાય ત્યાં સુધી આને થવા દઈશું. અહીં આપણે લીધેલ આદુ મરચાં લસણ કાંદા અને ટમેટા બધું એકરસ થઈ ગયું છે અને સિઝનિંગમાં એડ કરે ઘી છૂટું પડતું દેખાય છે. તો હવે હું એડ કરું છું કાશ્મીરી લાલ મરચું, જેનાથી તીખાશ ખૂબ ઓછી આવશે અને કલર સરસ ટેસ્ટી રેડ આવે છે. અહીં કુલ 2 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરું છું. મિત્રો, અહીં સિઝનિંગની ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે અને કલર પણ સરસ ટેસ્ટી રેડ આવે છે. હવે હું સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું. હવે આ દાળમાં હું એડ કરું છું 2 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ, જે સ્વાદ મુજબ તમે વધઘટ કરી શકો છો. હવે આપણે જે સિઝનિંગ કરેલ છે તે દાળમાં એડ કરીશું. બરાબર મિક્સ કરીએ. દાળનો કલર ખૂબ જ સરસ ટેમ્પટિંગ આવે છે. ફરી આ દાળને થોડી વાર માટે સ્ટવ પર ચડાવીશું. મિત્રો, અહીં ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક એવી આપણી પંચમેલ દાળ બનીને તૈયાર છે. મિત્રો, તમે અવારનવાર પંચમેલ દાળ તો બનાવતા જ હશો, પરંતુ આ રીતે કદાચ ક્યારેય નહીં બનાવી હોય તો નેક્સ્ટ ટાઈમ તમે જરૂરથી આ રીતે બનાવજો. એવી તો સ્વાદિષ્ટ બને છે કે બધા જ આંગળા ચાટતા રહી જશે. મિત્રો, આ દાળને તમે રાઈસ, રોટલી, પરાઠા, પૂરી કે રોટલા સાથે ખાઈ શકો છો, પરંતુ કાઠિયાવાડમાં જે પ્રોગ્રામમાં દાળ બને છે તેને બાજરીના રોટલા સાથે સર્વ કરવામાં આવતી હોય છે અને બાજરીના રોટલા સાથે આ દાળ ખૂબ જ ટેસ્ટફુલ લાગે છે. તો તમે આ રીતે જરૂરથી બનાવજો પંચમેલ દાળ. તેમજ મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અપડેટ્સ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.